let's continue our study of functions. Today we shall deal with the functions of reason. કારણ દર્શાવતા ફંક્શન્સ ક્યાં છે આજે આપણે એની વાત કરશું. કારણ દર્શાવે છે એવા શબ્દો તમારા ધ્યાનમાં કેટલા છે? એક તો બીકોઝની બધાને ખબર જ હોય. બીકોઝના સમાનાર્થી કોણ છે? બીકોઝ, એઝ, સિન્સ અને ફોર. આ બધાનું ગુજરાતી થાય કારણ કે. બીકોઝ, એઝ, સિન્સ, ફોર. એના પછીના બીજા કયા ફંક્શન્સ છે? બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ અને ડ્યુ ટુ. આ બધાનું ગુજરાતી થાય ને કારણે. તો પહેલાં તો દિમાગમાં એ ભરો કે રીઝન બતાવતા ફંક્શન્સ ક્યાં ક્યાં છે. તો પહેલાં આપણે એક હારે બોલીએ, બીકોઝ, એઝ, સિન્સ, ફોર. ત્યાર પછી અહીંથી બીકોઝ ઓફ, ઓન એકાઉન્ટ ઓફ, ઓવિંગ ટુ અને આ ડ્યુ ટુ. ઉપલા ચાર છે બીકોઝ ઓફ, બીકોઝ, એઝ, સિન્સ, ફોર. આ ચાર. આનાથી વાક્ય છે ને કોમ્પ્લેક્સ બને, પણ હવે તમારા સિલેબસમાં છે નહીં સિમ્પલ કમ્પાઉન્ડ કોમ્પ્લેક્સ. નહીંતર આપણે એની પણ ચર્ચાઓ કરતા જાત. બીકોઝ, એઝ, સિન્સ અને ફોર કારણ કે. આ ચાર છે. પછીના છે ને આ ચાર એ સિમ્પલ બનાવે છે. બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ અને ડ્યુ ટુ. હવે બીજા ચાર. પહેલા ચાર ક્યાં ક્યાં? બીકોઝ, એઝ, સિન્સ, ફોર. ગુજરાતી શું થાય? કારણ કે. પછીના બીજા ચાર કોણ છે? બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ, ડ્યુ ટુ. આ પાછલા ચારનું ગુજરાતી થાય ને કારણે. હવે જુઓ, એક બાબતને તમારે દિમાગમાં યાદ રાખવાની છે. જ્યારે બીકોઝ, એઝ, સિન્સ અને ફોર આનાથી આપણે વાક્ય જોડીએ ને ત્યારે કારણ દર્શક વાક્ય જે હોય ને એના માથા ઉપર બીકોઝ, એઝ, સિન્સ અને ફોર બેઠા હોય. કોઈ પણ કારણ દર્શક શબ્દ હોય ને એ કારણ દર્શક વાક્યના માથા ઉપર બેસે. હવે વાક્યને જ્યારે જોડવાના થતા હોય ને ત્યારે એમાં બે વાક્ય હોય, એક કારણ હોય ને એક પરિણામ હોય. દાખલા તરીકે રાહુલ ઇઝ ટાયર્ડ. રાહુલ થાકેલો છે, આ કારણ છે. પરિણામ શું છે? હી કેન નોટ વોક. એ ચાલી શકતો નથી. ઘણી વખત છે ને ઇનબિલ્ટ એપ્લિકેશન મોબાઈલમાં હોય એવી રીતે બે વાક્યોને બીકોઝથી જોડવું. આ જે સેન્સ છે ને આપણા બધામાં ઇનબિલ્ટ જ આવેલી છે. એટલે આ કંઈ શીખવાની જરૂરિયાત નથી, આ બધાને આવડતું જ હોય. હું તમને એમ કહું રાહુલ ઇઝ ટાયર્ડ, હી કેન નોટ વોક, અને બીકોઝથી જોડવો જોઈએ. એટલે તમે જોડી જ દેવાના છો. બીકોઝ રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા, હી કેન નોટ વોક. તો જે રીતે બીકોઝ મૂકો છો ને એવી રીતે એઝ, સિન્સ અને ફોર મુકાય. બીકોઝ, એઝ, સિન્સ, ફોર. કારણ કે. આ કારણ દર્શાવતા ચારે ચાર શબ્દો કારણ દર્શાવતા વાક્યના માથા ઉપર બેસે. રાહુલ ઇઝ ટાયર્ડ તો અહીંયા આવે. જો રાહુલ ઇઝ ટાયર્ડ તો અહીંયા બીકોઝ, એઝ, સિન્સ અને ફોર આવે. બીકોઝ રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા, હી કેન નોટ વોક. એઝ રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા, હી કેન નોટ વોક. સિન્સ રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા, હી કેન નોટ વોક. ફોર રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા, હી કેન નોટ વોક. ગુજરાતી શું થાય? કારણ કે રાહુલ થાકેલો છે એ ચાલી શકે તેમ નથી. હવે 2+3 હોય, 2+3 તો આમ કરી શકાય 3+2 તો આમાં થઈ શકે. હવે હું આ હી કેન નોટ વોક છે ને એને આગળ લઈ લઉં. રાહુલ કેન નોટ વોક. પછી હું બીકોઝ મૂકી દઉં. બીકોઝ અથવા તો એઝ, હી ઇઝ ટાયર્ડ. રાહુલ ચાલી શકે તેમ નથી કારણ કે તે થાકેલો છે. એટલે આ જે વાક્ય આમ હતું હવે એને આમ કરી દીધું. 2+3, 3+2. જવાબમાં કોઈ ફેર નથી પડતો. પણ એક બાબત આમાં ખાસ ક્લિયર તમારે કરવાની છે. બીકોઝ, એઝ, સિન્સ, ફોર વાક્યમાં વચ્ચે તો આવી શકે, પણ બીકોઝ અને એઝને તમે વાક્યમાં વચ્ચે લ્યો ને ત્યારે આગળ અહીં કોમા મૂકવું જરૂરી નથી, પણ સિન્સ અને ફોરને તમે વચ્ચે લ્યો એટલે અહીં કોમા મૂકવું ફરજિયાત છે. જો તમે કોમા ન મૂકો તો એનો મતલબ બીકોઝનો સિન્સની આગળ કોમા કે ફોરની આગળ કોમા ન મૂકો તો એનો મતલબ કારણ કે ન થાય. એટલે કોમા પછી સિન્સ, કોમા પછી ફોર, એનો મતલબ થાય બીકોઝ. તો આ વાક્ય જુઓ, રાહુલ કેન નોટ વોક બીકોઝ હી ઇઝ ટાયર્ડ, એઝ હી ઇઝ ટાયર્ડ. બરાબર, અહીં કોમાની જરૂરિયાત નથી. રાહુલ કેન નોટ વોક, કોમા, સિન્સ
ઇઝ ટાયર્ડ. કારણ કે એ થાકેલો છે. કોમા પછી ફોર હી ઇઝ ટાયર્ડ, કારણ કે એ થાકેલો છે. બહુ સિમ્પલ છે. બીકોઝ, એઝ, સિન્સ, ફોર વાક્યની શરૂઆતમાં વાપરી શકાય. બીકોઝ રાહુલ ઇઝ ટાયર્ડ, કોમા હી કેન નોટ વોક. આ બીકોઝ, એઝ, સિન્સ, ફોર વાક્યની વચ્ચે આવી શકે. ક્યારે તમે વાક્યને ઉલટાવી નાખો. રાહુલ કેન નોટ વોક બીકોઝ, એઝ, સિન્સ, ફોર હી ઇઝ ટાયર્ડ. પણ બીકોઝ અને એઝ મૂકો ને ત્યારે કોમા નહીં મૂકવાનું. સિન્સ અને ફોર મૂકો એટલે કોમા મૂકવાનું. કારણ કે કોમા પછી સિન્સ અને ફોર હોય ને તો જ એનું ગુજરાતી કારણ કે થાય. આ પતી ગયું. હવે આપણે બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન અકાઉન્ટ ઓફ, આની આપણે વાત કરીએ. તમને ખબર હોય તો આપણે ઇન્સ્પાઇટ ઓફ, ડિસ્પાઇટ, વિથ ઓલ આમાં એક સૂત્રમાં ગયેલા હતા. એ શું સૂત્ર હતું યાદ કરો. બીકોઝ, ઇન્સ્પાઇટ ઓફ, ડિસ્પાઇટ, વિથ ઓલ પછી કર્તાની સંબંધક વિભક્તિ, પછી જરૂર જણાય તો નોટ, પાછળ જે ક્રિયાપદ આપેલું એનું વીઆઈએનજી આપણે મૂકતા હતા. સેમ પદ્ધતિ આપણે અહીં મૂકશું. આનું કારણ શું છે ખબર છે? બીકોઝ ઓફ, ઓઈંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ અને ડ્યુ ટુ આ વાક્યને સિમ્પલ બનાવે છે. હવે જો તમારે બનાવવાના તો વાક્ય આવતા નથી, તમને જે પૂછાય છે તમારે એને આઈડેન્ટિફાઈ કરવાના છે, અથવા તો 4 ઓપ્શન છે એમાંથી સાચું કયું છે, કેવી રીતે જોડાયેલું છે, આ તમારે જોવાનું હોય છે. હવે બીકોઝ ઓફ મારે મૂકવું હોય ને એટલે પહેલાં લખવાનું બીકોઝ ઓફ. બીકોઝ ઓફ, ઓઈંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ. પછી થાય છે શું? કર્તાની સંબંધક વિભક્તિ. રાહુલ હોય એટલે શું કરી નાખવાનું? રાહુલ્સ. આઈ હોય તો માઇન, વી હોય તો અવર, યુ હોય તો યોર, હીનું હિઝ, શીનું હર, ઇટનું ઇટ્સ, ધેયનું ધેર. નાઉન હોય તો એપોસ્ટ્રોફી લગાડવાનું. જેમ કે સમીર હોય તો સમીર્સ, અ બોય હોય તો અ બોયઝ, અ સ્ટુડન્ટ હોય તો અ સ્ટુડન્ટ્સ, રીના હોય તો રીનાઝ, રાહુલ હોય તો રાહુલ્સ. તો રાહુલ્સ થઈ ગયું. કર્તાની સંબંધક વિભક્તિ રાહુલ્સ. હવે વાક્યમાં નોટ તો ક્યાંય છે નહીં. હવે અહીંથી તમારે કરવાનું છે વીઆઈએનજી. જે વાક્ય છે ઇઝ એનું વીઆઈએનજી શું થાય? બીઇંગ. તો રાહુલ્સ બીઇંગ ટાયર્ડ, પછી પૂરું થઈ ગયું. ઇન્સ્પાઇટ ઓફ, બીકોઝ ઓફ રાહુલ્સ બીઇંગ ટાયર્ડ, બીકોઝ ઓફ રાહુલ્સ બીઇંગ ટાયર્ડ. અથવા તો બીઇંગ ટાયર્ડ ન કરવું હોય તો શું કરાય? ટાયર્ડનેસ, થાકેલા હોવું તે મતલબ શું? થાક. રાહુલના થાકને કારણે અથવા તો રાહુલના થાકેલા હોવાને કારણે હવે કોમા મૂકીને પરિણામ મૂકી દેવાનું, હી કેન નોટ વોક. એટલે વાક્ય કેવી રીતે બની ગયું? બીકોઝ ઓફ, ઓઈંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ રાહુલ્સ, કર્તાની સંબંધક વિભક્તિ રાહુલ્સ. નોટ આમાં હતું નહીં. હવે વીઆઈએનજી લેવાનું છે. રાહુલ ઇઝ, ઇઝનું શું થઈ જાય? બીઇંગ, કારણ કે ટુ બીનું રૂપ છે. એમ, ઇઝ, આર, વોઝ, વર, શેલ બી, વિલ બી બધાનું વીઆઈએનજી શું થાય? બીઇંગ, કારણ કે બધા ટુ બીના રૂપ છે. તો બીકોઝ ઓફ રાહુલ્સ બીઇંગ, હવે મૂળ વાક્ય જે હતું ટાયર્ડનું, બીઇંગ ટાયર્ડ એટલે શું? થાકેલા હોવું. તેને બદલે ટાયર્ડ નથી મૂકી શકાય. બીઇંગ ફેટ એટલે શું? ફેટનેસ. બીઇંગ ક્લેવર એટલે શું? ક્લેવરનેસ. બીઇંગ પુઅર, ગરીબ હોવું એટલે શું? પોવર્ટી. બીઇંગ રીચ એટલે શું? રિચનેસ અથવા તો રિચીસ. તમે સમજી ગયા? એટલે નાઉન પણ મૂકી શકાય એમાં. બીઇંગ ટાયર્ડ એને બદલે ટાયર્ડનેસ, પછી કોમા કરીને જે મૂળ વાક્ય હતું હી કેન નોટ વોક આ મૂકી દેવાનું. ડ્યુ ટુ હોય ને, ધીરજ રાખજો. ડ્યુ ટુમાં શું કરવાનું? પહેલાં પરિણામ હોય ને, આ પરિણામ હી કેન નોટ વોક, એનું પહેલાં કર્તાની સંબંધક વિભક્તિ નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ, નોટ, વીઆઈએનજી, ઇટીસી આ પ્રોસેસ કરી નાખવાની રહે. જો આ હીનું શું થઈ જશે? વી મતલબ રાહુલ, તો રાહુલ્સ. કેન નોટ એટલે પહેલાં તો નોટ, એટલે આ રાહુલ્સ નોટ. હવે વીઆઈએનજી મૂકવાનું. કેનનું નહીં કરવાનું, મૂળ જે ફાઇનાઇટ વર્બ એનું જ લેવાનું. વોકનું શું કરવાનું? વોકિંગ. આટલું પતી ગયું. આ પતી ગયું. રાહુલ્સ નોટ વોકિંગ. હવે ટુ બીનું રૂપ મૂકવાનું. ટુ બીનું રૂપ તમારે આગલું વાક્ય જોવાનું, આ કયા કાળમાં છે. એ ભૂતકાળ તો નથી એટલે ઇઝ મૂકી દો. ઇઝ પછી મૂકવાનું ડ્યુ ટુ. હવે કારણમાં પાછી આપણી મૂળ પ્રોસેસ કર્તાની સંબંધક વિભક્તિ. નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ, નોટ અને વીઆઈએનજી. હિઝ, ઇઝનું બીઇંગ, ટાયર્ડનું ટાયર્ડ, બીઇંગ ટાયર્ડ અથવા તો ટાયર્ડનેસ. ટૂંકમાં ડ્યુ ટુ મૂકો ને એટલે બે બાજુ એક જ સરખી પ્રોસેસ કરવી પડે સિમ્પલ બનાવવા માટે. રાહુલ્સ નોટ વોકિંગ ઇઝ ડ્યુ ટુ હિઝ બીઇંગ ટાયર્ડ.
અથવા તો હિઝ ટાયર્ડનેસ, અથવા તો આમ એ થાય ને રાહુલ્સ ઇનએબિલિટી ટુ વોક. એ રાહુલ છે એ ચાલી નથી શકતો. રાહુલ્સ ઇનએબિલિટી ટુ વોક ઇઝ ડ્યુ ટુ હિઝ ટાયર્ડનેસ અથવા તો હિઝ બિંગ ટાયર્ડ. આ કોઈ પણ રીતે લખી શકાય. હવે બીજું વાક્ય જોઈએ. શી વોઝ રીચ. એ શાહુકાર હતી. શી કુડ બાય અ કાર. એ કાર ખરીદી શકી. જો આ કારણ છે, એ શાહુકાર હતી. પરિણામ શું આવ્યું? શી કુડ બાય અ કાર. તો પહેલાં તો બીકોઝ, એઝ, સિન્સ અને ફોર આ ક્યાં મૂકવાના? આ જે શી વોઝ રીચ છે ને અહીંયા મૂકવાના રહી. બીકોઝ, એઝ, સિન્સ, ફોર શી વોઝ રીચ, કોમા શી કુડ બાય અ કાર. જો આ રહ્યું એ જ છે. બીકોઝ શી વોઝ રીચ, કોમા શી કુડ બાય અ કાર. એઝ શી વોઝ રીચ, કોમા શી કુડ બાય અ કાર. સિન્સ શી વોઝ રીચ, કોમા શી કુડ બાય અ કાર. ફોર શી વોઝ રીચ, કોમા શી કુડ બાય અ કાર. કારણ કે તે શાહુકાર હતી, એ કાર ખરીદી શકી. હવે આ 2+3 થી હવે આપણે આમ કરશું 3+2. બીકોઝ, એઝ, સિન્સ, ફોર આમાં શું કરશું? પહેલાં પરિણામ મૂકશું, પછી બીકોઝ, એઝ, સિન્સ અને ફોર મૂકશું, પછી કારણ મૂકશું. પણ ધ્યાન શું રાખશું આપણે? પરિણામ બીકોઝ અને એઝ પછી કારણ, એમાં આપણે કોમા નહીં કરીએ. પરિણામ કોમા સિન્સ અને ફોર કારણ. આમાં સિન્સ અને ફોર મૂકશું એટલે કોમા આવશે. હવે જો શી કુડ બાય અ કાર, શી કુડ બાય અ કાર બીકોઝ શી વોઝ રીચ, એઝ શી વોઝ રીચ. જો અહીં કોમા નથી. શી કુડ બાય અ કાર, કોમા સિન્સ શી વોઝ રીચ, ફોર શી વોઝ રીચ. ટૂંકમાં બીકોઝ, એઝ, સિન્સ, ફોર આમ પણ થઈ શકે, પણ બીકોઝ અને એઝ પોતાની યારે કોમા નથી લેતા, સિન્સ અને ફોર પોતાની યારે કોમા લે છે. ક્લિયર? હવે આપણે આમાં બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ મૂકવું છે. તો આનું સૂત્ર શું છે? બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ, પછી કર્તાની સંબંધક વિભક્તિ. નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ. કર્તાની સંબંધક વિભક્તિ એટલે શું? લેટ્સ રિપીટ. આઈનું માય, વી હોય તો અવર, યુનું યોર, હીનું હીઝ, શીનું હર, ઇટનું ઇટ્સ, ધેયનું ધેર. આ પૂરું. નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ મૂકવાનું. રાહુલ હોય તો રાહુલ્સ, અ બોય હોય તો અ બોયઝ, અ ગર્લ હોય તો અ ગર્લ્સ, અ સ્ટુડન્ટ હોય તો અ સ્ટુડન્ટ્સ. એપોસ્ટ્રોફી અને એસ મૂકી દેવાના. બરાબર? તો આ કર્તાની સંબંધક વિભક્તિ નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ મૂકી દેવાનું. કર્તાની સંબંધક વિભક્તિ સર્વનામ હોય તો, અને નાઉન હોય તો એપોસ્ટ્રોફી એસ. પછી જરૂર જણાય તો નોટ. વાક્યમાં આપેલું હોય તો નોટ મૂકવાનો. પછી ફાઇનાઇટ વર્બ હોય ને એનું વીઆઈએનજી લેવાનો. ફાઇનાઇટ વર્બ એટલે શું? ધારો કે સબ્જેક્ટ અહીંયા છે એની સાથે બીજા 3 ક્રિયાપદ જોડાયેલી, તો છેલ્લું ક્રિયાપદ એ ફાઇનાઇટ વર્બ હોય. દાખલા તરીકે આઈ શેલ હેવ ગોન, તો આઈ કોણ થઈ ગયું? સબ્જેક્ટ. આઈ શેલ હેવ ગોન આમ લખ્યું હોય વાક્ય, આઈ શેલ હેવ ગોન. હવે આવું હોય, હવે તમારે આમાં કેવી રીતે? આઈનું શું કરવાનું? માય. પછી આન કાઢી નાખવાના અને ગોઈંગ કરી નાખવાનું સીધું. સમજાણું? કર્તાની સંબંધક વિભક્તિ આઈનું માય, તો આ બાકીના 2 ક્રિયાપદ એને છોડી દેવાના. જે મેઇન ક્રિયાપદ હોય ને ફાઇનાઇટ વર્બ, એનું તમારે વીએનજી કરવાનું. આઈ શેલ હેવ ગોન, તો બીકોઝ ઓફ માય ગોઈંગ ટુ સ્કૂલ વગેરે વગેરે. એટલે એકથી વધારે ક્રિયાપદ હોય તો આપણે છેલ્લું ક્રિયાપદ એ ફાઇનાઇટ વર્બ લઈ લેવાનું. ચલો, શી વોઝ રીચ, તો અહીં શું મૂકશું? બીકોઝ ઓફ, ઓવિંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ હર બીંગ રીચ. પૂરું. કોમા શી કુડ બાય અ કાર, ઓવિંગ ટુ હર બીંગ રીચ, ઓન એકાઉન્ટ ઓફ હર બીંગ રીચ. બીંગ રીચ એટલે શું? શાહુકાર હોવું તે. મતલબ શું થાય? શાહુકારી, રિચનેસ અથવા તો રિચીઝ, સંપત્તિ. બેમાંથી કોઈ પણ ચાલે. જો ઓવિંગ ટુ પછી આ સ્ટાર એટલે શું સમજવાનું? બીજા 2 થાય એમ. બીકોઝ ઓફ, ઓન એકાઉન્ટ ઓફ, કર્તાની સંબંધક વિભક્તિ. શીનું શું થાય? હર. નોટ આમાં છે નહીં, વીઆઈએનજી મૂકવાનું. વોઝ એટલે ટુ બીનું રૂપ, બીંગ. પછી રીચનું રીચ,
થઈ ગયું. બીકોઝ ઓફ, ઓઈંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ હર બીઈંગ રીચ અથવા તો રીચનેસ અથવા તો રીચીસ કોમા શી કુડ બાય અ કાર. એના શાહુકાર હોવાને કારણે, એની શાહુકારીને કારણે, એની સંપત્તિને કારણે શી કુડ બાય અ કાર, એ કાર ખરીદી શકી. બરાબર. હવે જો ડ્યુ ટુ મૂકવું છે તો કરવાનું શું છે? પહેલાં તો આમાં છે ને તમારે શું કરવાનું? હર બાઈંગ અ કાર, કર્તાની સંબંધક વિભક્તિ. હર બે ક્રિયાપદ હોય તો ફાઇનાઇટ વર્બ, મતલબ છેલ્લું ક્રિયાપદ હોય ને એનું વીએનજી કરવાનું. હર બાઈંગ અ કાર, હર બાઈંગ અ કાર. હવે ભૂતકાળ છે એટલે આપણે વોઝ મૂકશું. વોઝ પછી ડ્યુ ટુ મૂકી દેવાનું. હર બીઈંગ રીચ. ટૂંકમાં આ પ્રોસેસ છે જો બે જગ્યાએ થાય. ડ્યુ ટુમાં શું કરવાનું છે? પહેલાં પરિણામ લઈ લેવાનું છે, પછી એમાં તમારે કારણ લેવું પડે. જો પરિણામવાળા વાક્યમાં આપણે કર્તાની સંબંધક વિભક્તિ જવાનું છે. પરિણામમાં શીનું થાય? હર, કુડ નથી લેવાનું, બાઈંગ અ કાર, વોઝ આ ટુ બીનું રૂપ મૂક્યું, ડ્યુ ટુ એટલે ને કારણે. હવે શું લેશું? કર્તાની સંબંધક વિભક્તિ. શીનું શું થાય? હર, વોઝનું બીઈંગ, રીચનું રીચ, અથવા તો બીઈંગ રીચ તમારે આ નથી મૂકવું. આ બીઈંગ રીચ જે છે આ ન મૂકવું તો રીચનેસ, રીચીસ. તો આનું શું થાય ગુજરાતી? એની કાર લેવાનું જે કારણ હતું એ પોતાની શાહુકારીને કારણે હતું. પોતાની શાહુકારીને કારણે એની કાર લેવાની પ્રક્રિયા થઈ. ટુ બીના રૂપની પછી જ ડ્યુ ટુ આવે. મતલબ ઘણી વખત આપણે શું કરતા હોય કે ડ્યુ ટુથી વાક્ય શરૂ કરીએ. ડ્યુ ટુ હિઝ ઇલનેસ હી કુડ નોટ ગો ટુ સ્કૂલ. બિલકુલ ખોટું છે. ડ્યુ ટુથી વાક્ય શરૂ જ ન થાય. બીકોઝ ઓફ હિઝ ઇલનેસ, ઓન એકાઉન્ટ ઓફ હિઝ ઇલનેસ, ઓવિંગ ટુ હિઝ ઇલનેસ હી કુડ નોટ ગો ટુ સ્કૂલ. આવું બધું થઈ શકે, પણ ડ્યુ ટુ હિઝ ઇલનેસ હી કુડ નોટ ગો ટુ સ્કૂલ આવું ન થાય. ડ્યુ ટુથી વાક્ય શરૂ ન થાય. હું થોડો સાઈડમાં રહું છું, તમે આનો સ્ક્રીનશોટ લઈ લો. હવે અહીંયા જે છે ને રાઇટિંગ થયેલું એનો પણ એક સ્ક્રીનશોટ લઈ લો, એટલે પછી તમે સારી રીતે એમાં પ્રેક્ટિસ કરી શકો. ચલો હવે આજે આપણે અત્યારે અહીંયાથી પેલું કન્ટિન્યુ કરીએ છીએ ને ત્રીજું એક્ઝામ્પલ આનું જોઈએ છીએ. હી ઇઝ ક્લેવર, એ હોશિયાર છે. હી વિલ બી સક્સેસફુલ. તો આમાં કારણ કોણ છે? કારણ અહીંયા છે હી ઇઝ ક્લેવર. પરિણામ શું છે? હી વિલ બી સક્સેસફુલ, એ સફળ થશે. તો જે કારણ હોય ને એના માથા ઉપર બીકોઝ, એઝ, સિન્સ અને ફોર મૂકવાના. બરાબર. તો હી ઇઝ ક્લેવર, જો આ વાક્ય અહીંયા છે એના માથા ઉપર બીકોઝ, એઝ, સિન્સ, ફોર, હી ઇઝ ક્લેવર, કોમા, હી વિલ બી સક્સેસફુલ. કારણ કે એ હોશિયાર છે એ સફળ થશે. એઝ, સિન્સ, ફોર આ પણ આ રીતે અને આમ કરીએ તો હવે શું થશે? આ વાક્ય અહીંયા લખવાનું હી વિલ બી સક્સેસફુલ બીકોઝ અથવા તો એઝ હી ઇઝ ક્લેવર. હી વિલ બી સક્સેસફુલ કોમા સિન્સ ફોર હી ઇઝ ક્લેવર. આપણે શું કર્યું? 2 + 3, 3 + 2. બીકોઝ અને એઝ આવે તો કોમા નહીં મૂકવાના, સિન્સ અને ફોર આવે તો કોમા મૂકવાના. આટલું ક્લિયર થઈ ગયું? હવે અહીંયા આ વાક્યના માથા ઉપર 3 વસ્તુ આપણે મૂકીએ છીએ. બીકોઝ ઓફ, ઓઈંગ ટુ અને ઓન એકાઉન્ટ ઓફ. ડ્યુ ટુ પણ અહીંયા જ આવશે પણ એ જુદી રીતે આવશે. બીકોઝ ઓફ, ઓઈંગ ટુ, ઓન એકાઉન્ટ ઓફ હિઝ બીઈંગ ક્લેવર. માનો કે મારે હિઝ બીઈંગ ક્લેવર નથી લખવું તો મારે શું કરી શકાય? હિઝ ક્લેવરનેસ, તો આમ પણ લખી શકાય. ઓન એકાઉન્ટ ઓફ હિઝ ક્લેવરનેસ, બીકોઝ ઓફ હિઝ ક્લેવરનેસ, ઓવિંગ ટુ હિઝ ક્લેવરનેસ હી વિલ બી સક્સેસફુલ. એની હોશિયારીના કારણે એ સફળ થશે. તો આમાં બીઈંગ ક્લેવર લખો કે ક્લેવરનેસ લખો, બે એક જ થઈ ગયું. બરાબર ને? હવે જો ડ્યુ ટુ લખવું હોય તો તમને શું કરવાનું છે? સૌથી પહેલાં પરિણામ લેવાનું છે. હીનું આપણે શું કરશું? હિઝ. 2 ક્રિયાપદ છે, વિલ બી, આને આપણે નહીં બોલાવીએ. બીનું શું કરશું? બીઈંગ. હિઝ સક્સેસ, ઓકે, હિઝ બીઈંગ સક્સેસફુલ. અહીં આપણે શું કરવું જોઈએ? હિઝ બીઈંગ સક્સેસફુલ. તો તમને એમ થાય કંઈ ખોટું છે? નહીં.
બિંગ સક્સેસફુલ એટલે શું? સફળ હોવું એટલે શું? સફળતા. હિઝ સક્સેસ. હવે જો ભૂતકાળ હોય ને તો વોઝ મૂકવાનો. હવે આમાં ભૂતકાળ નથી એટલે આપણે ઇઝ મૂકી દીધું. હિઝ સક્સેસ અથવા તો હિઝ બિંગ સક્સેસફુલ ઇઝ ડ્યુ ટુ હિઝ ક્લેવરનેસ અથવા તો હિઝ બિંગ ક્લેવર. બે રીતે. હિઝ બિંગ સક્સેસફુલ ઇઝ ડ્યુ ટુ હિઝ બિંગ ક્લેવર. માનો કે મારે નાઉનમાં જવું છે તો શું કરવાનું? હિઝ સક્સેસ ઇઝ ડ્યુ ટુ હિઝ ક્લેવરનેસ. એની સફળતા એની હોશિયારીને કારણે છે. બરાબર. ધે વર્કડ હાર્ડ. આ કારણ છે, એ લોકોએ સખત કામ કર્યું. ધે સક્સીડેડ. એ સક્સીડ એ ક્રિયાપદ છે. સક્સેસ એ નાઉન છે. સક્સેસફુલ એજેક્ટિવ છે. સક્સીડ, સક્સીડેડ, સક્સીડેડ, સક્સીડિંગ. સક્સીડ ક્રિયાપદ છે. ટુ સક્સીડ સફળ થવું. સક્સેસ એ નાઉન છે. હી એચીવ્ડ સક્સેસ. His success in the field of automobile was great. એ નાઉન થઈ ગયું. સક્સેસફુલ પર્સન તો સક્સેસફુલ એ એજેક્ટિવ થઈ ગયેલું છે. હવે જુઓ, બીકોઝ આ કારણ છે. બીકોઝ they worked hard, કોમા they succeeded. એ સફળ થયા. as they worked hard, કોમા they succeeded. since they worked hard, they succeeded. for they worked hard, comma, they succeeded. હવે આમ કરો. they succeeded because they worked hard, as they worked hard. પણ અહીં હું since અને for મૂકું તો શું થાય? આગળ કોમા મૂકવાનું. they succeeded, comma, since they worked hard, as for they worked hard. બરાબર. since અને for પોતાની આગળ કોમા લે. હવે આપણે મૂકવાનું છે because of, owing to, on account of. because of their working hard. because of their working hard. માનો કે મારે they working hard નથી લખવું, નાઉન અને એજેક્ટિવમાં જવું છે તો વર્કિંગ હાર્ડ એટલે શું? સખત મહેનત કરવી. તે મતલબ શું થાય? સખત મહેનત, હાર્ડવર્ક. તો હાર્ડવર્ક પણ લખી શકો તમે. because of their hard work, એના સખત કાર્યને કારણે they succeeded. owing to their hard work, on account of their hard work અથવા તો વર્કિંગ હાર્ડ they succeeded. હવે મારે ડ્યુ ટુ મૂકવું છે તો મારે શું કરવું જોઈએ? their success અથવા તો their succeeding was, કારણ કે ભૂતકાળ છે, due to. their success was due to. their succeeding was due to their working hard. their success was due to their working hard અથવા તો their hard work. their success was due to their hard work. બરાબર. હવે અહીં કેટલાક એક્ઝામ્પલ્સ આપેલા છે, જુઓ. she ran fast, she could catch the bus. ચલો. because she ran fast, as she ran fast, since she ran fast, for she ran fast, comma, she could catch the bus. she could catch the bus because અથવા as she ran fast. પણ she could catch the bus, comma, since અથવા for she ran fast. બરાબર. because of, owing to, on account of her running fast, comma, આ હતું એમને. because of, owing to, on account of her fast running, she could catch the bus. હવે ડ્યુ ટુ મૂકવું છે. her catching the bus was due to her running fast. ક્લિયર? she prepared well. એણે ખૂબ સારી તૈયારી કરી. she could write the answer because, as, since, for she prepared well, comma, she could write the answer. she could write the answer પછી કોમા નહીં મૂકવાનું, because અને as. she prepared well. she could write the answer, comma, since અને for she prepared well.
because of, owing to, on account of her preparing well, comma, she could write the answer. Her writing the answer was due to her preparing well. I was in hurry. હું ઉતાવળમાં હતો. I forgot my keys. હું ચાવી ભૂલી ગયો. Because as since for I was in hurry, comma, I forgot my keys. I forgot my keys because as since for I was in hurry. પણ since અને for મૂકો તો કોમા મૂકવાનો. Because of, owing to, on account of my being in hurry, comma, I forgot my keys. My forgetting the keys or my keys. My forgetting my keys was due to my being in hurry. The boys tried hard, they could win the match. બાળકોએ છોકરાઓએ સખત પ્રયત્ન કર્યો, મેચ જીતી ગયા. Because as since for the boys tried hard, comma, they could win the match. The boys could win the match because as since for they tried hard. Since અને for મૂકો તો કોમા મૂકવાનો, અધરવાઇઝ કોમા નહીં મૂકવાનો. Because of, owing to, on account of the boys. એમાં શું કરવાનું? ખાલી એપોસ્ટ્રોફી મૂકવાનો, કારણ કે એસ પાછળ આવેલું છે. The boys, on account of, because of, owing to, the boys trying hard, comma, they could win the match. The boys winning the match was due to their trying hard. He is honest, we love him, because as since for he is honest, comma, we love him. We love him because as since for he is honest, since for આવે તો comma. Because of, owing to, on account of his being honest, honesty. Because of, owing to, on account of his being honest, his honesty, we love him. Our loving him અથવા our love for him is due to his honesty અથવા his being honest. Rahul is regular. The teachers admire him. રાહુલ ખૂબ રેગ્યુલર છે, ટીચર એને એડમાયર કરે. Because as since for Rahul is regular, comma, the teachers admire him. અથવા the teachers admire Rahul because as, comma હોય તો since અને for is regular. Because of, owing to, on account of Rahul's being regular, અથવા તો because of Rahul's regularity, the teachers admire him. The teachers, comma, apostrophe, admiring Rahul, the teachers' admiration for Rahul is due to Rahul's regularity, his being regular. હું આજે જવાબો બોલેલો છું. તમે જે સ્ક્રીનશોટ લીધો ને આમાંથી આ 6ના જવાબો તમે લખો અને પછી મેં જે જવાબ બોલેલા છે એની સાથે તમે ટેલી કરો. આઈ એમ સમીર વોરા. કીપ વોચિંગ ધ ચેનલ. ઇફ યુ હેવ નોટ સબસ્ક્રાઇબ્ડ ઇટ, યુ શુડ સબસ્ક્રાઇબ ઇટ. હું જરાક સાઈડમાં જાઉં છું, વળી પાછા તમે એક આનો સ્ક્રીનશોટ લઈ લો અને ધેન યુ ટ્રાય ટુ